કેમ છો બાળકો? દોસ્તો મજામાં. આજે આપણે સામાજિક વિજ્ઞાનનો નવમો પાઠ ભણવાનો છે. પાઠનું નામ છે આપણું ઘર પૃથ્વી. આપણું જે ઘર છે, ગામ છે, શહેર છે, એ પહેલો જ સવાલ આપણને થાય કે ક્યાં હશે, પૃથ્વીની ઉપરના ભાગમાં કે પૃથ્વીની અંદર? તો ચાલો પહેલા આપણે એ જ સમજીએ કે ભાઈ આપણું ઘર, આપણું ગામ એ ક્યાં છે. તમે જોઈ શકો છો પૃથ્વીને. પૃથ્વી છે એની ઉપરનું જે પડ છે એ ઘન આવરણ કે મૃદાવરણ જેને કહીએ છીએ આપણે, તે લગભગ 100 કિલોમીટર સુધી આવું જાડું પડ છે. પણ પૃથ્વી તો એટલી બધી વિશાળ છે કે એ ઉપરના પડની જો કલ્પના કરીએ તો સફરજનની ઉપરની જે ખાલી છાલ હોય એવું કહી શકાય. અને એ ઘન પોપડાની ઉપર આપણે બધા રહીએ છીએ. તો સીધો ને સરળ જવાબ છે ભાઈ આપણે પૃથ્વીની ક્યાં રહીએ છીએ? ઉપર રહીએ છીએ. પણ એક સવાલ થાય કે આ પૃથ્વી, સૂર્ય, ચંદ્ર આ બધાની ઉત્પત્તિ ક્યાંથી થઈ અથવા કેવી રીતે થઈ? તો એ વાતને સમજીએ. બ્રહ્માંડની ઉત્પત્તિ એક બિગ બેંગ નામની ઘટનાના કારણે થઈ છે. તો બિગ બેંગ એટલે શું? તો કે વાયુઓના દબાણના કારણે તીવ્ર એવો ધડાકો થયો અને એના કારણે અનેક તારામંડળો છૂટા પડ્યા. હવે એ કઈ રીતે? તો કોઈ ફુગ્ગાનું આપણે ઉદાહરણ લઈએ. ફુગ્ગાને તમે હવા ભરો છો અંદર, તો શરૂઆતમાં થોડી હવા જાય એટલે વાયુના કણો બધા જુદા જુદા રહેશે. પણ એમાં વધારે તમે હવા ભરતા જાઓ ભરતા જાઓ તો વાયુઓના કણ છે એ બધા નજીક નજીક આવશે, મતલબ કે સંકોચન થશે. પણ ક્યાં સુધી? જ્યાં સુધી અંદર હવા ભરાય ત્યાં સુધી. પછી એટલી બધી હવા વધી જાય કે એ વાયુઓના કદ વધતા એ પ્રસ્ફોટન સાથે ઉભો હું થાય, ફૂટી જાય. તો એવી જ એક ઘટના આખા બ્રહ્માંડમાં બનેલી કે વાયુઓનું સંકોચન થયું અને ત્યારબાદ જબરજસ્ત પ્રસ્ફોટન એટલે કે ધડાકો થયો અને એના કારણે અનેક આવા તારામંડળ છે છૂટા પડ્યા. તારામંડળ કોને કહેવાય? તો કે વ્યવસ્થિત ગોઠવણ ધરાવતા હોય. જો તમે જોઈ શકો વ્યવસ્થિત ગોઠવણ છે એવા અસંખ્ય, અસંખ્ય એટલે ઘણા બધા અનેક તારાઓનો સમૂહ એટલે તારામંડળ. હવે આવા તારામંડળ આખા બ્રહ્માંડમાં કેટલા છે? તો કે 10 ની ઉપર 10 ઘાત એટલે 10 ની ઉપર 10 ઘાત એટલે 10 ને પાછળ કેટલા? 10 મીટર લગાડવા. અને જે જવાબ આવે આટલા તો હું છે તારામંડળ છે. અને એક એક તારામંડળની અંદર તારા કેટલા છે? તો કે એક એક તારામંડળની અંદર 10 ની ઉપર 11 ઘાત. અહીંયા તમે શું કર્યું હતું? 10 ની પાછળ કેટલા મીટર લગાડ્યા હતા? 10. તો 10 ની ઉપર 11 મીટર, પાછળ 11 મીટર લગાડ્યા. અને જે જવાબ આવે એટલા તો એક એક તારામંડળમાં હું રહેલા છે તારાઓ છે. અને આપણો જે આપણું સૂર્યમંડળ છે, સૌર પરિવાર, એ એક સર્પિલ આકાર, સર્પિલ એટલે સાપ જેમ ગુંડલું વળીને બેઠો એવા આકારનો એક તારામંડળ છે. અને એ તારામંડળનો એક ભાગ એટલે આપણું સૌર પરિવાર, સૂર્યમંડળ. અને એક આ દુધિયા રંગનો સફેદ પટ્ટો છે આપણો તારાઓ. અને એના કારણે જાણે કે આકાશમાંથી કોઈ ગંગા નદી વહેતી હોય એવું લાગે એટલે અને આકાશ ગંગા તરીકે પણ ઓળખવામાં આવે છે. સાપ જેવો આકાર છે એટલે સર્પિલ આકારને કહેવાય. અને એનું નામ છે મંદાકિની તારામંડળ, અથવા એનું બીજું નામ છે આકાશ ગંગા. અને આ તારામંડળનો એક ભાગ એટલે આપણો સૌર પરિવાર. સૌર પરિવારની અંદર તમે જોઈ શકો છો કે કોણ આવે? સૂર્ય આવે, બીજા બધા ગ્રહો આવશે, બુધ, શુક્ર, પૃથ્વી, મંગળ, ગુરુ, શનિ, યુરેનસ અને નેપ્ચ્યુન. અને ગ્રહોની સાથે પાછા ઉપગ્રહો પણ છે. દાખલા તરીકે પૃથ્વીનો એક ઉપગ્રહ એટલે કોણ? ચંદ્ર. એની સિવાય નાના નાના ગ્રહો પણ છે જેને લઘુ ગ્રહો કહીએ છીએ, ધૂમકેતુ, ઉલ્કા. આ બધાનું ભેગું મળીને એક બને એ આપણા સૂર્યનો પરિવાર એટલે સૌર પરિવાર. હવે એ સૌર પરિવારની અંદર પહેલો જ અભ્યાસ કરશું આપણે સૂર્યનો.
तो सूर्य स्वयं प्रकाश है, स्वयं प्रकाश એટલે પોતે જ તે પ્રકાશ આપે, એનું મૂળ કારણ છે ઉપરનું પડ જે છે એ હાઇડ્રોજનનું બનેલું છે અને બીજો અંતર વાયુ છે હીલિયમ, કે હાઇડ્રોજન અને હીલિયમ બંને વચ્ચે ન્યુક્લિયર પ્રક્રિયા થઈ અને એમાંથી ઊર્જા ઉત્પન્ન થાય છે. સૂર્ય છે સન્માનિત તારો કીધો છે, મતલબ કે સૂર્ય ભગવાન આપણે કહીએ છીએ જેનું સન્માન કરીએ છીએ, આવો એક તારો છે અને એની ફરતે ત્યાં બધા ગ્રહો છે, એ ફરે છે. સમજવા માટે મેં બધા લાઈનમાં દોર્યા છે, બાકી વાસ્તવમાં એ બધા કોની ફરતે ફરે છે, સૂર્યની ફરતે બધા ચક્ર લગાવે છે. એનું એક કારણ છે સૂર્યનું ગુરુત્વાકર્ષણ બળ જે છે એના કારણે ચોક્કસ કક્ષાની અંદર એ બધાની ફરતે ભ્રમણ કરે છે અને ચંદ્ર છે અથવા તો બાકીના બધા ગ્રહો છે એ બધાને કોઈ પોતાનો પ્રકાશ નથી, એ માત્ર કોના કારણે પ્રકાશિત લાગે છે, સૂર્યના કારણે. અને સૂર્ય છે એ જ આખી પૃથ્વી ઉપરનો ગણો કે જીવનદાતા છે. હવે આપણી જે પૃથ્વી છે એની કરતા સૂર્ય કેવડો મોટો એવો એક સવાલ થાય, તો 13 લાખ ગણો મોટો છે. એનો અર્થ એ થયો કે આવી પૃથ્વી જે છે એ તમારે 13 લાખ એક બે ત્રણ એમ 13 લાખ એક જગ્યાએ ભેગી કરવાની ત્યારે આપણો એક શું બને, સૂર્ય બને, આવડો મોટો સૂર્ય છે. તો એક સવાલ થાય કે સૂર્યની ફરતે આ ગ્રહો બધા આંટો મારે છે, આપણે જો આંટો મારવા નીકળવું હોય તો 1000 કિલોમીટર ની ઝડપે વિમાન હાલતું હોય એક કલાકમાં, મતલબ કે આપણે ભાવનગર થી દિલ્હી પહોંચો એટલે 1000 કિલોમીટર થાય, તો એક કલાકમાં જો એટલું અંતર કાપતો વિમાનમાં બેસી જઈએ હું તમે સૂર્યની ફરતે આંટો મારવા માટે તો 107 વર્ષ લાગે, આવડો મોટો સૂર્ય છે. અને ગુરુત્વાકર્ષણ બળ પણ આપણી પૃથ્વી કરતા 28 ગણું વધારે છે. એનો અર્થ એમ થયો કે તમે 1 કિલો કેરી લીધી પૃથ્વી ઉપર અને એ જ કેરી લઈને આપણે સૂર્યની સપાટી ઉપર જઈએ અને હાલીએ તો વજન કેટલું થઈ જાય, 28 ગણું, એટલે 1 કિલો કેરી 28 કિલો વજન ની લાગે, એ તો હું તમે ઉપાડી ન શકો. હવે બીજો એક સવાલ થાય કે આપણી પૃથ્વી જે છે એનાથી સૂર્ય કેટલો દૂર છે, 15 કરોડ કિલોમીટર, કેટલા 15 કરોડ કિલોમીટર જેટલો દૂર છે. એટલે બીજો સવાલ થાય કે સૂર્યનો પ્રકાશ છે આપણી પૃથ્વી સુધી પહોંચતા કેટલો સમય લાગે, તો કે 8.25 મિનિટ, એટલે કે 8 મિનિટ અને 25 સેકન્ડ સૂર્યના પ્રકાશમાં અહીંયા પહોંચતા આટલી વાર લાગે. સૂર્યની સપાટી જે ઉપરની છે એ અસ્થિર છે, સ્થિર નથી, અગન જ્વાળાઓ દોરી છે દેખાય છે, જો તો કેટલાય કિલોમીટરો સુધી આમ ટૂંકમાં આ રીતે જ્વાળાઓ પ્રગટ થતી હોય. એનું એક મુખ્ય કારણ હાઇડ્રોજન અને હિલિયમ વાયુ જે અંદર સૌ મિશ્રિત થઈ અને ગરમી વધતી રહે એને આપણે ઉષ્મા કહીએ છીએ, અને આ ઉષ્મા થકી તે પૃથ્વી ઉપર સજીવ સૃષ્ટિ શક્ય બની છે, એટલે જ એ જીવનનો પાલક ગણાય છે. હવે બાકીના ગ્રહો વિશે માહિતી મેળવવાની છે. હવે ગ્રહોમાં વારના નામ છે બધા, બુધ ને શુક્ર, પણ આપણે પાકા કરેલી રવિ સોમ મંગળ બુધ ગુરુ શુક્ર શનિ રવિ એમ પાકા કરેલી, આમાં તમને એમ થાય કે આ બધા આડાઓલા છે કેમ પાકા કરવા, તો વારના નામ યાદ હોય તોય વાંધો નથી. જો તમે જોઈ એક યાદ રાખવું પડે કે સૂર્યની સૌથી નજીકનો કોણ બુધ, બુધવાર થી યાદ રાખો, હવે લાઈનમાં ગોઠવતા જઈએ બુધ એક વાર મૂકી દીધું ગુરુ નહીં લેતો તો સીધો કોણ આવે, શુક્ર આવે, શુક્ર પછી વારમાં કોણ આવે, શનિ, શનિ નહીં લેવો રવિ, પણ રવિ એટલે તો કોણ થાય, સૂર્ય બને. તો આપણે કલ્પના કરીએ રવિની જગ્યાએ આપણે કોને ગણશું, પૃથ્વીને, એટલે પૃથ્વી લઈ ક્યાં વારે પહોંચાતા, રવિવારે, સોમવાર નહીં લેવો તો કોણ આવે, મંગળવાર, એટલે મંગળ, મંગળ પછી કોણ આવે, બુધ, બુધ તો લેવાય ગયો, અથવા આપણે લેવાનો નથી બુધવાર, તો બુધ પછી કોણ આવે, ગુરુ, ગુરુ પછી કોણ આવે, શુક્ર, એ તો નથી લેવાનું, તો કોણ આવશે હવે, શનિ, ગોઠવાઈ ગયા બધા, અને બાકીના બે અન્નમ યાદ રાખવાનું,
યુરેનસ અને નેપ્ચ્યુન આમાંય ઘણી વખત ભૂલ થાય ત્યારે નેપ્ચ્યુન પહેલા લેવાય છે યુરેનસ પછી લેવાય છે તો એક સંસ્થા આંતરરાષ્ટ્રીય લેવલે જે કામ કરે છે એને યાદ રાખજો યુએન યુનાઇટેડ નેશન્સ એટલે યાદ રહી જાય કે ભાઈ યુ એટલે પહેલું કોણ યુરેનસ પહેલો આવશે યુરેનસ અને ત્યારબાદ છેલ્લે કોણ આવશે નેપ્ચ્યુન આ ગોઠવાઈ ગયા આપણા ગ્રહો બધા ફરીથી યાદ રાખો પહેલો કોણ વારના નામમાં બુધ ગુરુ નહીં શુક્ર શનિ નહીં રવિ રવિની જગ્યાએ પૃથ્વી રવિવાર સોમ સોમ નહીં મંગળ બુધ નહીં ગુરુ શુક્ર નહીં શનિ અને યુ એન યુરેનસ અને નેપ્ચ્યુન આ રીતે તમામ ગ્રહો છે હવે ગ્રહોની સંખ્યા કેટલી એવું પૂછાય તો ગ્રહોની સંખ્યા 1 2 3 4 5 6 7 અને 8 કુલ 8 ગ્રહો કુલ 9 ગ્રહો હતા પણ છેલ્લો જે છે પ્લુટો કરીને ગ્રહ પ્લુટો તો ગ્રહની વ્યાખ્યા શું છે કે સૂર્યની ફરતે ચોક્કસ દિશાની અંદર પરિભ્રમણ કરતા હોય પરિક્રમા કરતા હોય તો એને આપણે ગ્રહ કહીએ પણ આ જે પ્લુટો નામનો ગ્રહ છે એ ભાઈ ભટકેલા છે ઘણી વખત છે એ અહીંયા સૂર્યની ફરતે ફરવાને બદલે નેપ્ચ્યુનની ફરતે ક્યારેક ફરવા માંડે તો એનો અર્થ એમ થયો કે તો નેપ્ચ્યુનનો ઉપગ્રહ બની ગયો એટલે 2006 ની અંદર પ્લુટોન વામન ગ્રહ કે નાનો ગ્રહ ગણી અને ગ્રહની ગણતરીમાં એને અત્યારે લેવાતો નથી એટલે પ્લુટોને કાઢી નાખો જો તમે તો એ સાથે અત્યારે ગ્રહની સંખ્યા કેટલી થાય 8 ક્રમ આપી દઈએ આપણે 3 નંબર 4 5 6 7 અને 8 આમ કુલ 8 ગ્રહો છે હવે એ 8 ગ્રહોમાંથી એક એક ગ્રહની આપણે માહિતી મેળવવાની છે પહેલા વાત કરીએ આપણે બુધની તો બુધ ગ્રહ છે તે એ સૂર્યની સૌથી નજીકનો ગ્રહ છે તો ખાસ યાદ રાખજો વારંવાર પરીક્ષામાં પૂછાયેલી ખાલી જગ્યા છે વિકલ્પ પ્રશ્ન છે કે સૂર્યની નજીકનો ગ્રહ કયો તો કોણ આવશે બુધ હવે એની ફરતે કોઈ વાયુનું મંડળ નથી એટલે વાયુમંડળનો અભાવ છે થોડો કળાશ પડતો સોનેરી રંગનો છે પૃથ્વીને કે ને ચંદ્ર ઉપગ્રહ છે પણ આ બુધને એવો કોઈ ઉપગ્રહ નથી એટલે એવો પણ સવાલ પૂછાય છે કે બુધ ગ્રહને કેટલા ઉપગ્રહો છે તો ઘણી વખત એક પણ નહીં એવું પણ ઓપ્શનમાં આપે ને કેટલીક વખત હું આપું શૂન્ય જીરો પણ આપે મતલબ કે બુધને શૂન્ય ઉપગ્રહ છે હવે તમારે જોવું હોય તો ક્યારે જોઈ શકાય તો કે સૂર્યોદય પહેલા 2 કલાક એટલે દિવસ ઉગી પહેલા 2 કલાક પહેલા જાગીને જોઈએ તો તમે બુધ જોઈ શકાય અને પછી સાંજના જોવું હોય તો કે સૂર્યાસ્ત દિવસ આથમી જાય એની થોડીક સમય પછી તરત આપણે બુધ ગ્રહને જોઈ શકીએ છીએ હવે વાત કરીએ શુક્રની શુક્ર છે એ સૂર્યની નજીક ને એ અહીંથી વિકલ્પ છે પૃથ્વીની નજીકનો ગ્રહ કયો શુક્ર તો આ એક સવાલ એ થાય પૃથ્વીની નજીક તો મંગળ પણ ન આવે પણ મંગળ છે શુક્ર કરતા કેવો છે દૂર છે એટલે પૃથ્વીની નજીકનો ગ્રહ કોણ શુક્ર પછી એવું પણ પૂછે પૃથ્વીની નજીકનો ઉપગ્રહ કોણ તો પાછો કોણ આવે ચંદ્ર એક એવો સવાલ પણ પૂછાય પૃથ્વીની નજીકનો તારો કયો તો પૃથ્વીની નજીકનો તારો કોણ થાય સૂર્ય આપણે અગાઉ પણ વાત કરી કે સૂર્ય પોતે શું છે તારો છે તો બાકી તો આ બધા ગ્રહો છે પૃથ્વીની નજીકનો તારો કહેતો કોણ થાય સૂર્ય પૃથ્વીની નજીકનો ગ્રહ કહેતો કોણ શુક્ર પૃથ્વીની નજીકનો ઉપગ્રહ કહેતો કોણ ચંદ્ર થાય હવે વાત કરતા આપણે કોની શુક્રની તો શુક્ર છે એ ચમકતો તારો કહેવાય અને કદ અને વજન બંનેની દ્રષ્ટિએ કોની જેવો લાગે પૃથ્વી જેવો જ છે એટલે એને પૃથ્વીના જોડિયા ભાઈ તરીકે પણ ઓળખવામાં આવે છે પૃથ્વીનો હું થયો જોડિયો ભાઈ દેવ ભાઈ સગા જોડિયો ભાઈ કારણ કે વજન એક સરખું અને કદ પણ સરખું ચળકાટમાં છે એ પાછો ચંદ્ર જેવો લાગે એને પણ કોઈ ઉપગ્રહ નથી મતલબ કે એને ઉપગ્રહ કેટલા તો કે શૂન્ય
પણ એની આજુબાજુ તમે જોઈ શકો છો વાદળાઓનું ઘટ્ટ આવરણ આવેલું છે અને એના કારણે જે અભ્યાસ શુક્રનો થવો જોઈએ એ પૂરતો અભ્યાસ થઈ શક્યો નથી. હવે વાત કરીએ આપણા પાઠનું જે નામ છે આપણું ઘર પૃથ્વી. તો પૃથ્વી એકમાત્ર એવો ગ્રહ છે કે જેની ઉપર જીવન શક્ય છે. આની અંદર તમે જોઈ શકો છો ગ્રહોને ખંડોને બાદ કરતા મોટા ભાગના વિસ્તારમાં પાણી ભરેલું છે. હવે વાદળી રંગ હોવાના કારણે તમને ભૂરો કે વાદળી રંગનો ત્યાં ગ્રહ દેખાય છે. એનો એકમાત્ર ઉપગ્રહ છે પૃથ્વીનો એકમાત્ર ઉપગ્રહ એટલે કોણ? ચંદ્ર. અહીં આંકડો હું લખું છું એક. ફરીથી યાદ રાખો બુધને ઉપગ્રહ કેટલા? જીરો. શુક્રને કેટલા? જીરો. પૃથ્વીનો ઉપગ્રહ કેટલા? એક. અને એનું નામ શું? ચંદ્ર. હવે પૃથ્વી છે પોતાની ધરી ઉપર ફરે છે. ધરી ઉપર ફરે એટલે પોતાની રીતે જ ફરે છે. હવે કેટલી વાર લાગે? તો એક કલાકની અંદર નહીં પણ 24 કલાકમાં એક આંટો પૂરો કરે. અને સૂર્યની સામે જે ભાગ હોય ત્યાં દિવસ રહે, સૂર્યની વિરુદ્ધ દિશામાં રાત રહે. એટલે એક આંટો પૃથ્વી 24 કલાકમાં પૂરો કરે ત્યારે આપણે શું કહીએ? એક દિવસ પૂરો થયો એમ કહીએ છીએ. અને આ પૃથ્વી છે પછી સૂર્યની ફરતે પણ ફરે. આ પૃથ્વી છે એ સૂર્યની ફરતે પણ આમ આંટો મારે. હવે સૂર્યની ફરતે ફરતા એને કેટલી વાર લાગે? તો કે 365 દિવસ, જેને આપણે શું કહીએ છીએ? એક વર્ષ થઈ જશે. તો આ પોતાની ધરી ઉપર ફરે. હવે આ પૃથ્વી જે પોતાની ધરી પર ફરે છે જેને ધરી ભ્રમણ કહેવાય અથવા પરિભ્રમણ કહેવાય. હવે પરિભ્રમણ ને પરિભ્રમણ ને એ શબ્દ ભૂલાઈ જાય છે લાંબા કાળે. તો આપણે યાદ રાખશું ભમરડો જે ફરે, દરિયો આપણે જે કહીએ છીએ, એ ગરિયાની જેમ ફરે તો એને પરિભ્રમણ કહેવાય અને ધરી ભ્રમણ, બેમાં ભ્રમણ જ શબ્દ આવે. અને સૂર્યની ફરતે જે ફરે, સૂર્યની ફરતે આખી પૃથ્વી ફરે તો એને આપણે પરિક્રમણ કહીએ. અને આ ધરી ભ્રમણ અને પરિક્રમણ એ બંનેના કારણે જ તે દિવસ રાત પૃથ્વી ઉપર થાય છે. શિયાળો ઉનાળો ચોમાસું જે આપણે ઋતુ અનુભવી શકીએ છીએ એના કારણે થાય છે. હવે વાત કરવી છે આપણે પૃથ્વીનો એક ઉપગ્રહ એટલે કોની? ચંદ્રની. હવે ચંદ્ર પોતાની ધરી પર ફરે અને ચંદ્ર આખી પૃથ્વીની ફરતે પણ ફરે છે તો એને કેટલો સમય લાગે? બંનેમાં એક જ સરખો સમય, પોતાની ધરી ઉપર ફરવું અને આખી પૃથ્વીની ફરતે ફરતા 29.5 દિવસ લાગે. ચંદ્ર ઉપર પાણી નથી અને અહીંયા જે પૃથ્વી ઉપર જે વાતાવરણ છે એવું વાતાવરણ પણ નથી અને એના કારણે જીવન શક્ય નથી ચંદ્ર ઉપર. ચંદ્ર પોતે પ્રકાશિત નથી પણ એ સૂર્યના પ્રકાશના કારણે પ્રકાશિત દેખાય છે. પણ સતત એની ઉપર ઉલ્કાપાત થતો રહે છે અને એના કારણે મોટા મોટા ખાડા અંદર પડી ગયા છે. નાના હતા ત્યારે આપણે એને ડોશી ને બકરી દેખાય એવું કહેતા હતા. તો એ ડોશી ને બકરી નથી વાસ્તવમાં, એ ઉલ્કાપાતના કારણે મોટા મોટા ખાડા પડી ગયા છે. અને ત્યાં સક્રિય નહીં પણ મૃત જ્વાળામુખીઓ પણ અનેક આવેલા છે. મૃત જ્વાળામુખી એટલે અગાઉ જ્વાળામુખી ફાટી નીકળ્યું હોય પણ અત્યારે સંભાવના ન હોય એટલે આપણે મૃત જ્વાળામુખી કહીએ. આવું ચંદ્રની અંદર. તો પૃથ્વીની વાત કરી, ચંદ્ર વિશે ભણી ગયા. હવે વાત કરવી છે આપણે મંગળની. તો મંગળની અંદર એમના વેરાન પ્રદેશની અંદર આયર્ન ઓક્સાઇડ કરીને સપાટી ઉપર રહેલો છે અને એના કારણે એ લાલ રંગનો ગ્રહ કહેવાય, લાલ રંગનો દેખાય. કોની હાજરીના કારણે? આયર્ન ઓક્સાઇડ કરી છે એના કારણે લાલ રંગનો દેખાય. એમાં આજુ વાતાવરણ છે પૃથ્વી કરતા વધારે ઠંડી પણ પડે છે, પૃથ્વી કરતા વધારે ગરમી પણ પડે છે પણ પાણીના અવશેષો થોડા ઘણા વૈજ્ઞાનિક પણ મળે અને એના કારણે ત્યાં મંગળ ઉપર જીવન શક્ય છે એનું સંશોધન ચાલી રહ્યું છે. આ કોરોના મહામારી નો આવ્યું હોત તો પ્લોટ પાડ્યા હોત ત્યાં. વૈજ્ઞાનિકો છે ત્યાં રહેવા જવા માટે મથામણ કરી રહ્યા છે પણ કોરોનાના કારણે આપણે બધાને ઘર ભેગા કરી દીધા છે, ઘરમાં બેસાડી દીધા છે. એમને બે ઉપગ્રહ છે પૃથ્વીને, કેમ એક ઉપગ્રહ છે ચંદ્ર, એમ મંગળને પાછા
બે ઉપગ્રહ છે એ બંને ઉપગ્રહના નામ આપણા ધોરણમાં નથી આગળના ધોરણમાં જાઓ ત્યારે આવશે ભણવાનું પણ અત્યારે વાત કરી દઈએ એકનું નામ છે ફોબોસ કરે અને બીજાનું નામ છે ડીમોસ કરે આવા ફોબોસ અને ડીમોસ પૃથ્વીને કેમ ચંદ્ર અને મંગળને કેટલા બે ઉપગ્રહ ફોબોસ અને ડીમોસ કરે તો આ વાત છે મંગળની અને મંગળ ગ્રહને વટાવો એટલે અનેક ખડકોનું સ્તર આવે છે વાયુઓ ખડકો એનું એક આખો આવરણ મોટો સ્પષ્ટ પટ્ટો બની ગયો છે અને એના કારણે તે સૂર્યથી લઈને મંગળ સુધીના ગ્રહોને આંતરિક ગ્રહો કહેવાય કેવા ગ્રહો કહેશું આંતરિક ગ્રહો આંતરિક ગ્રહો એટલે આ સ્પષ્ટ જે ખડકોનો પટ્ટો છે જે અંદર રહેલા એટલે શું કહેવાય આંતરિક એવો પણ સવાલ પૂછાય કે આંતરિક ગ્રહો કોણ કોણ તો કહી શકે કોણ બુધ શુક્ર પૃથ્વી અને મંગળ મંગળ સુધીના ગ્રહોને આંતરિક ગ્રહો તો આ પટ્ટાની પહેલી પાર જે આવેલા એ બધા ગ્રહોને કેવા કહેશું આપણે બાહ્ય ગ્રહો તરીકે ઓળખવામાં બાહ્ય ગ્રહોમાં કોણ કોણ આવે ગુરુ શનિ યુરેનસ અને નેપ્ચ્યુન હવે એમાંથી આ ભીમકાય એટલે સૌથી મોટો ગ્રહ કોણ ગુરુ એનો અભ્યાસ કરીએ આપણે જેટલા ગ્રહો તમે જુઓ છો બુધ શુક્ર પૃથ્વી મંગળ આ બધા ગ્રહોની અંદર સૌથી મોટા મોટો ગ્રહ હોય તો કોણ ગુરુ ગ્રહ મોટો હોય એટલે ગુરુત્વાકર્ષણ બળની શક્તિ પણ વધારે હોય એટલે એની આજુબાજુ બીજા જે ગ્રહો ઉપગ્રહો છે એને આકર્ષવાની શક્તિ પણ વધારે હોય અને એના કારણે જ તે 79 જેટલા અને 79 બોલતા નથી આવતો બોલે ત્યાં લખવાનું ભૂલ કરે લખે તે બોલવાનું ભૂલ કરે એટલે ખાસ યાદ રાખવાનું સાતડે નવડે 79 જેટલા ઉપગ્રહો છે અને એની ઉપર ટપકાવાળી સપાટી છે આની ઉપર ટપકાવાળી એવી સપાટી છે અને એના કારણે તે સુંદર દેખાય છે આ છો કેલાશ પડતો સફેદ રંગનો ગ્રહ છે વાયુનું આવરણ પણ છે અને ખૂબ ઠંડો હશે એવું એના વિશે માનવામાં આવે છે ખાસ તો એક જ યાદ રાખજો કે બધા ગ્રહોમાં સૌથી મોટો ગ્રહ એટલે કોણ ગુરુ હવે વાત કરીએ કોની શનિ શનિ બીજા નંબરનો મોટો ગ્રહ છે ગુરુ સૌથી મોટો શનિ એની કરતા થોડોક નાનો એ એની ફરતે લીલા રંગના એટલે કે વાદળી રંગના ત્રણ વલય આવેલા છે અને એના કારણે માથે જે ગામડે પેલા ખેડૂતો પાઘડી બાંધે એ પાઘડી જેવું તમને લાગે એટલે શનિ ગ્રહને પાઘડીયો ગ્રહ કહેવાય ખાસ યાદ રાખજો કે આ બધા જે ગ્રહો છે એમાં પાઘડીયો ગ્રહ કયો તો કે ભાઈ પાઘડીયો ગ્રહ એટલે શનિ સપાટીનું તાપમાન છે એ ઓછું જોવા મળે સ્પષ્ટ જોઈ શકાય કે સૂર્ય ખૂબ દૂર રહી ગયો એટલે ઉપરની સપાટીનું ગ્રહ તાપમાન છે કેવું રહેશે ઓછું જ રહેવાનું છે હવે વાત કરીએ કોની યુરેનસ હવે યુરેનસની શોધ ક્યારે થઈ ખાસ યાદ રાખવાનું છે શોધની અંદર ખાસ યાદ રાખજો 1781 અત્યારે આપણે બધા 2000માં જીવીએ છીએ 21મી સદીમાં જીવીએ છીએ એટલે ઈસવીસન પણ ભૂલાય જાય તો દાંડી યાત્રાને યાદ કરો દાંડી યાત્રામાં ગાંધીજી સાથે કેટલા સભ્યો જોડાયેલા તો 78 78 એમ દાંડી યાત્રાને યાદ કારણે યાદ કરીએ બાકી બે ભર હું લગાડી દે બધા એકડા એટલે આપણી ઈસવીસન યાદ રહી 1781 ની અંદર વિલિયમ હર્શલ કરીને ખગોળશાસ્ત્રી હતા નામ યાદ રાખજો ખાસ વિલિયમ હર્શલ કરીને ખગોળશાસ્ત્રી છે એમણે 1781 ની અંદર પહેલી વખત યુરેનસ ગ્રહની શોધ કરી એટલો બધો દૂર છે કે જે દૂરબીનથી પણ દેખાઈ શકતો નથી સૂર્ય તો ખૂબ દૂર રહી ગયો પૃથ્વી ઉપરથી નથી દેખાઈ શકતો અને સૂર્ય એટલો બધો દૂર હોવાના કારણે યુરેનસ ઉપર સૂર્યનો પ્રકાશ રહે ચાંદની જેવો લાગે ચંદ્રનો પ્રકાશ આવતો હોય એવો સૂર્યનો પ્રકાશ યુરેનસ સુધી પહોંચે છે અને છેલ્લો ગ્રહ ના આ એક બાકી રહી યુરેનસનો ઉપગ્રહ કેટલા તો કે એમને 27 ઉપગ્રહ છે કેટલા 27 વાત થઈ ગઈ પૂરી યુરેનસની છેલ્લો ગ્રહ એટલે કોણ
नेपच्यून, तो नेपच्यून ग्रह से ये लीला रंग में है, केवल रंग में देखा जाए, लीला रंग में, इमने तेर उपग्रह है, कितना उपग्रह हो से, तेर, इमने अंदर जहरी एक वायु, मिथेन वायु रूप में मंड साउथ ही बता रहे हो, अने जैम पृथ्वी ऊपर ऋतु परिवर्तन था, शीतल और उन्नत और चमाज, ये वो ऋतु परिवर्तन से नेपच्यून ग्रह ऊपर पर जो मिले से तो आ गयो तमाम ग्रहों का परिचय चित्र तुम्हारी नजर सामने से एक वक्त नजर फेरी लियो ग्रहों ना लाइन में याद रखता सीखो क्यों ग्रह मोटो क्यों ग्रह से पृथ्वी नहीं नजीक क्यों ग्रह सूर्य नहीं नजीक आ बद्धा प्रश्नों से ये परीक्षा में आ भी सके એટલે તૈયાર કરવાના રે આપે વિડિયો જોયો સમજ્યા ગ્રહો બાકીની બધી વાત છે આવતા લેક્ચરમાં કરીશું તમે વિડિયો જોઈ લીધો હોય તો હવે થોડી વાર વિડિયો જોયા પછી બ્રહ્માની છૂટ હવે આવતા લેક્ચરમાં જ્યારે મળીએ ત્યારે આગળની વાત કરીશું આવજો